વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે રીંગણ ડીટીયાનું શાક બનાવીશું. આ શાકની અંદર ગ્રેવીનું પ્રમાણ વધારે હોય છે અને જે નાની સાઈઝના રીંગણ આવે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે, જેના કારણે તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો સૌપ્રથમ આપણે ગ્રેવી માટેનું સ્ટફિંગની સામગ્રી જોઈશું. તો તેના માટે 2 ચમચી લીલું લસણ, તેને કાપીને તૈયાર રાખેલું છે. 2 ચમચી રીંગણનો મસાલો, 2 ચમચી ઝીણી સેવ, 1 ચમચી જીરું, 1 ચમચી મગજતરીના બી, 1 ચમચી તલ, 1 ચમચી સીંગ, 1 ચમચી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, 1 નાની ચમચી હળદર અને લીંબુનો રસ. પહેલાં આપણે પીસીને તૈયાર કરવાના છે એ મસાલા આપણે પીસીને તૈયાર કરી લઈએ. એક મિક્સર જાર લઈ તેમાં મગજતરીના બી, સિંગદાણા અને તલ નાખી અને તેને આપણે એકદમ સરસ પીસીને તૈયાર કરી લઈએ. સિંગદાણા તલ બધું સરસ ક્રશ થઈને તૈયાર થઈ ગયું છે. તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. પહેલાં આપણે રીંગણનો મસાલો તૈયાર કરી લઈએ. નાયલોન સેવ છે તે એડ કરી દઈએ. રીંગણનો મસાલો, આ મસાલો જે રીંગણ ભરવાનો મસાલો તૈયાર આવે છે તે લીધેલો છે. લીલું લસણ, ધાણા જીરું, લાલ મરચું, હળદર, ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડી કોથમીર અને લીંબુનો થોડો રસ નાખી 2 ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. હવે તેમાં 2 ચમચી તેલ એડ કરી અને મસાલાને બરાબર મિક્સ કરી લઈએ. તમે તમારા સ્વાદ પ્રમાણે મસાલા વધારે ઓછા કરી શકો છો. હાથથી જ બધું સરસ મિક્સ કરી લઈએ. આપણો મસાલો બધો સરસ મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘાર માટેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે 2 મીડિયમ સાઇઝની ડુંગળી, તેને સીલી કટરમાં ક્રશ કરી લીધેલી છે. 2 મીડિયમ સાઇઝના ટામેટા, તેને પણ એ જ રીતે ક્રશ કરી લીધેલા છે. તુવેર દાણા 4 ચમચી, અડધી ચમચી હિંગ, 2 ચમચી દૂધની મલાઈ અને 250 ગ્રામ રીંગણ. આ તુવેર દાણા આપણે ક્રશ કરીને તૈયાર કરી લઈએ. પહેલાં આપણે રીંગણને કાપીને તૈયાર કરીએ. આપણે રીંગણાનું ડીટીયાનું શાક બનાવી રહ્યા છીએ એટલે અહીંયાથી રીંગણ કાપી અને આ જે પાર્ટ છે એને નીકાળી દઈશું. અને તેને આ રીતે વચ્ચેથી કાપા મૂકી દઈએ. આ જ રીતે આપણે બધા જ રીંગણ કાપીને તૈયાર કરી લઈએ. રીંગણ તમે કોઈ પણ તમારા ચોઈસના લઈ શકો છો. રીંગણ આપણે ધોઈને જ લીધેલા છે. આપણા બધા જ રીંગણ કપાઈને તૈયાર થઈ ગયા છે. રીંગણને આપણે વધારે વાર કાપીને રાખવા હોય તો તેને આપણે પાણીમાં રાખવા, પણ આપણે હવે તરત જ રીંગણને તળીને તૈયાર કરીશું. હવે એક કડાઈ લઈ તેની અંદર આપણે 4 ચમચી તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે રીંગણ મૂકી દઈએ. એક સાઈડથી થોડા તળાય એટલે રીંગણને આપણે બધી જ બાજુથી તળીને તૈયાર કરી લઈએ. રીંગણ સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે. આ રીતે થોડો કલર બદલાય એટલે આપણે તેને બહાર લઈ લઈએ. તેને એક પ્લેટમાં લઈ લઈએ. હવે તે જ તેલની અંદર આપણે હિંગ એડ કરીશું. હવે તેમાં ડુંગળીને આપણે નાખીશું. અંદર ડુંગળીને આપણે ધીમા ગેસ પર ઢાંકીને 1 મિનિટ માટે ચડવા દઈએ. હવે 1 મિનિટ થઈ ગઈ છે. ડુંગળી સરસ ચડી ગઈ છે. હવે તેમાં ક્રશ કરેલા તુવેર દાણા એડ કરી દઈએ. હવે તેમાં ટામેટાની પ્યુરી પણ એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. ફરી તેને 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહેવું. 2 મિનિટ થઈ ગઈ છે. શાક પણ બધું સરસ બફાઈ ગયું છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં 2 ચમચી મલાઈ એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં જ આપણે તળેલા રીંગણ છે તે એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ.
હવે ફરી તેને 1 મિનિટ માટે ચડવા દઈશું. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે તેમાં આપણે બનાવેલો મસાલો એડ કરીશું. બધું જ મિક્સ કરી લઈએ. બધું જ બરાબર સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેમાં જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. ફરી શાકને આપણે 2 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈએ જેથી તેલ બધું ઉપર આવી જાય. હવે ચેક કરી લઈએ. આપણું શાક એકદમ સરસ તૈયાર છે. તેલ પણ બહાર આવી ગયું છે. ગેસ બંધ કરી દઈએ, નીચે ઉતારી લઈએ. હવે આપણું રીંગણ ડીટીયાનું શાક એકદમ બનીને તૈયાર છે. તેને આપણે એક બાઉલમાં લઈ લઈએ. તો તૈયાર છે રીંગણ ડીટીયાનું શાક. તેને હું બાજરીનો રોટલો, ડુંગળી અને ગોળ સાથે સર્વ કરું છું. તો તમે પણ આ મેથડથી રીંગણ ડીટીયાનું શાક જરૂરથી બનાવજો અને તમને આ મેથડ જરૂરથી પસંદ આવશે. અને બનાવ્યા પછી કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.